હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પાવભાજી, પણ અલગ જ રીતે। આપણે કોઈ પણ શાકભાજી ઉપયોગ, ફુલાવર, વટાણા કે રીંગણ એનો ઉપયોગ કર્યા વગર જ આપણે પાવભાજી બનાવીશું। તો એને ઉનાળુ પાવભાજી પણ આપણે કહી શકીએ। તો એ માટે મેં એક પેન લીધી છે, એમાં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચપટી જેટલી જ રાઈ એડ કરીશું અને 1 નાની ચમચી જેટલું જીરું એડ કરીશું। રાઈ અને જીરાને તતડવા દઈશું। જીરું ને રાઈ તતડવા લાગી છે, હવે આપણે અડધી નાની ચમચી જેટલી હિંગ એડ કરીશું। ઓપ્શનલ છે, પણ જો એડ કરશો તો એને સ્મેલ પણ સરસ આવશે અને એનાથી સ્વાદ પણ સરસ આવશે। હવે આપણે એક નાનો કાંદો લીધો છે, એને આ રીતે ઝીણો કટ કરી લીધો છે, આપણે એડ કરી દઈશું। કાંદાને આપણે થોડી વાર થોડો ગુલાબી થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું। 1 મિનિટ જેવો ચડશે એટલે આપણો કાંદો ગુલાબી થઈ જશે। તો 1 જ મિનિટમાં કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, આછો ગુલાબી થઈ ગયો છે। તો હવે એમાં આપણે 2 ચમચી જેટલું આદું, મરચાં અને લસણને અધકચરા વાટી લીધા છે, એ એડ કરી દઈશું ને એને પણ આપણે 1 મિનિટ સાતળી લઈશું। તો આપણું લસણ, આદુ, મરચાં પણ સંતળાઈ ગયા છે। હવે એમાં આપણે કેપ્સિકમ એડ કરીશું। તો 1 મોટું કેપ્સિકમ લીધું છે, એનું આ રીતે આપણે ઝીણું કટ કરી લીધું છે, એ આપણે એડ કરી દઈશું। કેપ્સિકમને થોડું નરમ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું। તો 1 મિનિટ જેવું આપણે કેપ્સિકમને પણ સંતળાવા દીધું। હવે એમાં મેં અહીંયા 2 નાની ડુંગળી અને 2 મીડિયમ સાઇઝના ટામેટાં લઈ અને 2 ભેગું જ મેં અધકચરું ક્રશ કરી લીધું છે। એકદમ પ્યુરી નથી કરી, અંદર થોડા કટકા રહે એ રીતે મેં ક્રશ કર્યું છે, એ આપણે એડ કરી દઈશું। હવે આપણે આ ગ્રેવીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સંતળાવા દઈશું। આપણે એકદમ ગ્રેવી નથી કરી, તમે જોઈ શકો છો, આ રીતે ટામેટાના ને ડુંગળીના થોડા કચરા કટકા રહે એ રીતે આપણે ક્રશ કરીશું। તમે કટરમાં પણ વાટી શકો। હવે આને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું। તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો, ગ્રેવીથી તેલ છૂટું પડવા લાગ્યું છે। હવે આપણે એમાં મસાલા કરી દઈશું। તો મેં અહીંયા પાવભાજીનો જે મસાલો આવે છે, 1 મોટી ચમચી લીધો છે અને 1 ચમચી કાશ્મીરી મરચું લીધું છે, એ આપણે એડ કરી દઈશું। તીખાશ માટે આપણે 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું। 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે બધું મિક્સ કરી લઈશું। એકદમ સરસ આપણી પાવભાજી તૈયાર થાય છે। આ રીતે બનાવશું તો ભલે ને ફ્લાવર કે રીંગણ, વટાણા નહીં હોય તો પછી આપણી પાવભાજી સરસ તૈયાર થઈ જાય છે। હવે એમાં આપણે બટાકાનો માવો એડ કરીશું। તો મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટાકા લઈ બાફી અને ક્રશ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું। હવે આપણે બધું મિક્સ કરી લઈશું। હવે આપણે થોડી એમાં હળદર એડ કરીશું, નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું। બધું મિક્સ કરી લઈશું। આને પણ 1 મિનિટ સાતળી લઈશું। હવે આને મેસર વડે આ રીતે આપણે મેશ કરી લઈશું। તો સરસ મેશ થઈ ગઈ છે, હવે એમાં આપણે પાણી એડ કરીશું।
તો 1 કપ જેટલું પાણી એડ કરીશું. હવે ઉકળવા દઈશું આને. તો 2 મિનિટમાં જ આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ઉપર થોડું બટર એડ કરીશું. આ ઘરનું જ બટર છે, ઓપ્શનલ છે. તમે નહીં એડ કરો તો બી ટેસ્ટ સરસ આવશે, પણ આ ઘરનું મારા ઘરમાં અવેલેબલ હતું એટલે મેં એડ કર્યું છે. તમે આની જગ્યાએ તૈયાર બટર આવે છે અમૂલનું, એ પણ એડ કરી શકો. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે 1 મિનિટ થવા દઈશું. તો આપણી પાવભાજી તૈયાર છે. હવે આપણે થોડા ઉપરથી દાણા એડ કરી દઈશું. હવે એને આપણે સર્વ કરીશું. તો ભાજી સર્વ કરવા માટે આપણે પહેલાં પાવને શેકી લઈશું. પાવ શેકવા માટે આપણે મસાલા પાવ બનાવીશું. તો બટર લીધું છે મેં, એમાં આપણે આ થોડી ભાજી એડ કરી દઈશું. હવે એમાં આપણે આ રીતે વચ્ચે કાપી અને પાવ મેલી દઈશું. આ રીતે આપણે મસાલા પાવ તૈયાર કરી દઈશું. તો આપણા પાવ શેકાઈ ગયા છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ઉનાળુ સ્પેશિયલ પાવભાજી અને મસાલા પાવ. તો આપણે ઉપર થોડું બટર એડ કરીશું, અને તમારે લીંબુ જોઈએ તો ઉપર લીંબુ તમે લઈ શકો. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.